નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ વાસુદેવ ગ્રુપની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આપણો વિષય આજનો છે ગુજરાતી ધોરણ 6। આપણે પાઠ 11નો અખબારી નોંધ કાલે સમજી ગયા, બરાબર। તો થોડુંક આપણે અખબારી નોંધ વિશે વધારે થોડીક માહિતી જાણવી જરૂરી લાગે છે। પછી આપણે પાઠના વિકલ્પ અને પ્રશ્ન જવાબ લઈ લઈશું, પણ પહેલા આપણે અખબારી નોંધ એટલે શું છે તેના વિશે થોડી માહિતી જોઈ લઈએ। તો અખબારી નોંધ વિશેના કેટલાક નિયમો છે જે આપણે જોઈ લઈએ। કયા નિયમો છે? તો તંત્રીને સમાચારની નોંધ પ્રકાશિત કરવા માટે વિનંતી પત્ર સાથે સંક્ષિપ્તમાં તેની નોંધ મોકલવી જરૂરી છે। તંત્રી એટલે કોઈ પણ પેપર, ન્યૂઝપેપર છાપતા હોય તે એનું જે સ્થળ હોય ત્યાં આપણે જવું પડે। કોઈ પણ જગ્યાએ આપણે ન્યૂઝપેપરમાં કંઈ જાહેરાત આપવી હોય તો આપણે ત્યાં મળવું પહેલા જરૂરી છે। તો એમાં એવા પોઈન્ટ આપેલા છે જે નીચે મુજબ અમુક મુદ્દા છે। તો એમાં શું જરૂરી છે? તો સમાચાર, પહેલો મુદ્દો જો સમાચાર મોકલનાર વ્યક્તિ અથવા તો સંસ્થાનું સરનામું। ધારો કે મારે સમાચાર મોકલવા હોય તો વ્યક્તિગત મારું એડ્રેસ અને નામ, સરનામું, અથવા તો આપણી સ્કૂલમાંથી કોઈ આપણા સર જ છે, કોઈ એવી જાહેરાત આપતા હોય, એ શિક્ષકો જોઈએ છે, બરાબર, એડમિશન ખુલે, ઓપન એડમિશન છે સ્કૂલમાં, એવું આપતા હોય તો એમણે આપણી સ્કૂલનું એડ્રેસ આપવું પડે। એવી રીતે આ પહેલો પોઈન્ટ તમને સમજાઈ ગયો કે વ્યક્તિ પોતાની રીતે આપે તો પોતાનું નામ, સરનામું, અને કોઈ સંસ્થા એટલે કે કોઈ સ્કૂલ હોય કે કોઈ પણ સંસ્થા હોય તો એ પોતાનું એડ્રેસ આપે છે। બીજો પોઈન્ટ છે સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ લખવાની હોય છે। તમારે સમાચાર કઈ તારીખે મોકલવાના છે એ તારીખ તમારે પહેલા લખવાની। 2 પોઈન્ટ, બરાબર। હવે આપણે ત્રીજો પોઈન્ટ લઈએ તો મુદ્દો છે સમાચાર વિભાગનો નોંધનો ઉલ્લેખ કરવાનો। તમારે કયા વિભાગમાં સમાચારની નોંધ લખવી છે તે વિભાગ આપણી ટેક્સ્ટ બુકમાં આપેલા છે, તો એ વિભાગનું પણ આપણે નામ લખવું જરૂરી છે। પછીનો પોઈન્ટ ચોથો છે જે તે સમાચાર વિશેના પુરાવા, બરાબર, પુરાવાના કાગળ જરૂરી છે। તમે સમાચાર કયા વિષયના લખો છો તે વિષયના તમારે કાગળના ઝેરોક્ષ કોપી મોકલવી પડે છે ત્યાં તંત્રીને। 5મો પોઈન્ટ જુઓ તો મોકલનારની સહી। ધારો કે તમે મોકલો છો, સંસ્થામાંથી મોકલે છે તો સંસ્થાના મેઇન જે ટ્રસ્ટી હોય તેની સાઇન જોઈએ, બરાબર। ત્યાર પછી જુઓ તો 6મો મુદ્દો છે સાથે મોકલેલ સમાચારની લિખિત વિગત। તમે કયા સમાચાર મૂકવા માંગો છો પેપરમાં એની પણ લિખિત એક કોપી ઝેરોક્ષમાં મોકલવી જોઈએ, બરાબર। ત્યાં જુઓ તો હવે વિશેષમાં શું છે? તો વિશેષમાં આપણે આ જે બધા 6 મુદ્દા સમજા એને આપણે ટૂંકમાં લઈ લઈએ જેથી આપણને યાદ રહી જાય। એવા પોઈન્ટ છે કે જે તમને સહેલાઈથી યાદ રહી જાય। ટૂંકમાં લો તો એમાં વિશેષ શું છે કે અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં જેને આપણે 5 W અને 1 H કહીએ છીએ, 5 W આવે ને 1 H આવે, તો એને આપણે આ યાદ રાખવાના છે, બરાબર છે। તો આ યાદ રાખવા માટે આપણે એને ટૂંકમાં લખી લઈએ ગુજરાતીમાં અને અંગ્રેજીમાં। નીચે પ્રમાણે 6 પોઈન્ટ લખેલા છે જે આપણે જોશું। પહેલું છે શું, ઇંગ્લિશમાં વોટ, પહેલો W ગયો, બરાબર। બીજું ક્યાં, વેર, બીજો W, ત્રીજો ક્યારે, વેન, ચોથો W શા માટે, વાય, બરાબર। 5મો જુઓ તો કોણ અથવા કોની સાથે બનાવ બન્યો એટલે હુ આવશે, અને છેલ્લે બાકી શું રહેશે, H। તો H એટલે કેવી રીતે એટલે હાઉ। હવે આપણે 6 પોઈન્ટ તો જોઈ લીધા, બરાબર। તો હવે એક એવું ઉદાહરણ લઈએ કે જેથી તમને 6 પોઈન્ટ મગજમાં બેસી જશે, બરાબર। પહેલું શું છે, શું, બરાબર। તો તમારે એવો એક સમાચાર માટેના વિભાગમાં એવી એક માહિતી મોકલવી છે। ધારો કે તમે રોડ ઉપર જતા હો અને હાઈવે ઉપર એક્સિડન્ટ થાય છે, અકસ્માત વિશે તમારે એક એવી માહિતી પેપરમાં આપવી છે। તો તમારે પહેલા શું, હોટ એટલે શું થયું છે, બરાબર।
તો લખવાનું અકસ્માત. બરાબર? ક્યાં? વેર, કઈ જગ્યાએ તમે અકસ્માત જોયો છે, પણ કઈ જગ્યાએ? તો તમારે એ રોડ ઉપર જે જગ્યા અને જે એડ્રેસ છે તે લખવાનું. વેર થઈ ગયું ક્યાં. પછી ક્યારે એટલે વેન. બરાબર? તો તમારે અકસ્માતનો સમય લખવાનો રહેશે. બરાબર? હવે આપણે આવ્યા ત્રીજા W ઉપર. તો એ ક્યારે એટલે વેન થઈ ગયું, સમય લખાઈ ગયો. ચોથો W શા માટે થયો, વાય. તો અકસ્માત થયો એ તમે જોયો. બરાબર છે? શા માટે થયો? તો સામેથી એક બસ અથવા ટ્રક આવે છે અને એની સામે રોંગ સાઈડમાં કોઈ સ્કૂટર આવે છે. તો એ જે સ્કૂટર વાળો માણસ છે તે રોંગ સાઈડમાં હલાવે છે, એટલે આપણે વાય શા માટે અકસ્માત થયો? તો સ્કૂટર વાળો રોંગ સાઈડમાં જવાથી અકસ્માત થયો. બરાબર? શા માટે? હવે કોણે અથવા કોની સાથે બનાવ બન્યો? તો અકસ્માત થાય છે ત્યાં કદાચ ઘાયલ થાય છે અથવા તો કોઈ પણ એક્સપાયર્ડ મોત થઈ જાય છે. તો કોનો થયો છે? બેમાંથી. બરાબર? તો મોટો વાહન વાળાનો અથવા તો સ્કૂટર વાળાનો. કેવી રીતે થયો છે એ પણ આપવાનું અને કોની સાથે થયો છે? તો મોટા વાહન વાળા ટ્રક વાળો અથવા બસ વાળા ડ્રાઈવર સાથે સ્કૂટર વાળાનો અકસ્માતથી જે ઘાયલ થયો છે એવી રીતે આ તમારો W5. હવે કેવી રીતે? હાઉ. હાઉમાં પણ તમારે એવી રીત બતાવવાની છે કે જે રોડ ઉપર ટ્રાફિક હોવાથી ટ્રાફિક સિગ્નલને ધ્યાનમાં રાખ્યા વગર અથવા તો સાઈડ જોયા વગર જે વાહનવાળો નીકળે છે એટલે અકસ્માત થાય છે. તો અકસ્માત થવાનું કારણ પણ આપણે લખવું પડે છે. બરાબર? તો તમને આ 5 W અને એક H. બરાબર? 6 પોઈન્ટ ઉદાહરણ અકસ્માતના ઉદાહરણ સાથે મેં સમજાવ્યા છે, એટલે તમને બરાબર યાદ રહી ગયા હશે. નમસ્તે. તમે નોટબુકમાં લખી લેશો. બરાબર? ઓકે, થેન્ક યુ.